કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જશો. તો આજે જોવાનું છે વૈજ્ઞાનિક શબ્દો અને સંશોધકો વિશેની માહિતી, કે કોણે કોણે કઈ વસ્તુ શોધી છે તેના વિશેની માહિતી. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો નીચે લાલ કલરનું બટન છે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો આ જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. 1 નંબર, અભય દેવો કોણે શોધી હતી? હફીઝ દેવી. ત્યાર પછી 2 નંબર, અણુ ભઠ્ઠી એનરિકો ફર્મી. ત્યાર પછી 3 નંબર, આલ્ફા અને બીટા અનેસ્ટ એન્ડ રૂપરપ કોડ. ત્યાર પછી 4 નંબર, ગામા કિરણો વિલાડ. 5 નંબર, એન્ટિક સેક્ટિક તે કોણે થયો હતો? લોર્ડ લિસ્ટિન. ત્યાર પછી 6 નંબર, એસ્થિન રીન ફેલ્કેન અને હોફમેન. ત્યાર પછી 7 નંબર, એરોપ્લેન રાઇટ બ્રધર્સ. ઓક્સિજન જેબી પિસ્ટેલ. 9 નંબર, થર્મોમીટર ગેલેલિયો. ત્યાર પછી 10 નંબર, ફરોલો ફાર્મ જેમ્સ સિમ્પસન. ત્યાર પછી 11 નંબર, કેસ્કોગ્રાફી જગદીશચંદ્ર બોઝ. ત્યાર પછી 12 નંબરનો કોણ શોધ છે અને સંશોધક કોણ છે તેના વિશે આપણે માહિતી મેળવીએ છીએ. કોલેરા અને ક્ષયના રસી રોબર્ટ કોક. 13 નંબર, ગ્રહમંડળની ગતિના નિયમનો કેપ્લર્સ. ત્યાર પછી 14 નંબર, ગ્રામાફોન થોમસ આલ્વા એડિસન. 15 નંબર, ગુરુત્વાકર્ષણનો નિયમ આઇઝેક ન્યૂટન. 16 નંબર, ગેલ્વેનોમીટર એન્ટીમેર એમિયર. 17 નંબર, ચલચિત્ર સંશોધન થોમસ આલ્વા એડિસન. 18 નંબર, એક્સ રેની મશીનની શોધક કોણે કરી છે? રોન્ટેન્જન. 19 નંબર, એડમ બોમ્બ આડોહાન. 20 નંબર, જેડ એન્જિનની શોધક કોણે કરી છે? ફ્રેન્ક વ્હાઇટર. 21 નંબર, ડીઝલ એન્જિન રૂડોલ્ફ ડીઝલ. આગળ એક સવાલ પૂછાયેલો છે, ડીઝલ એન્જિનનો શોધક કોણ છે? તો રૂડોલ્ફ ડીઝલ. 22 નંબર, રેલવે એન્જિન જ્યોર્જ સ્ટીફન્સ. 23 નંબર, સ્ટીમ એન્જિન તો જેમ્સ વોટ. 24 નંબર, ટાઈપ રાઇટર ક્રિસ્ટોફ સોલ્સ. 25 નંબર, ટેપ રેકોર્ડિંગ વેલ્મે પુલસેન. 26 નંબર, ટેલિફોન એલેક્ઝામન ગેહાલ બેલ. 27 નંબર, ટેલિગ્રામ કોડ સેમ્યુઅલ માર્સ. 24 નંબર, ટેલિવિઝન લુઈસ બ્રેઇ. 29 નંબર, ડાયનેમો ટ્રાન્સફોર્મેશન માઇકલ ફેરાડે. 30 નંબર, ડાયનોમાઇટ આલ્ફ્રેડ નોબેલ. 31 નંબર, ન્યૂટન જેમ્સ ચેડવિક. પાણીનું પૃથ્થકરણ કેવેટિન્સ. 33 નંબર, પિરિયોડિક ટેબલ મેન્ટોલિફ. 34 નંબર, પ્રિન્ટિંગ પ્રેસ ગુડનબર્ગ. 35 નંબર, પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે કોપરનિકસ. 36 નંબર, બીસીજીની રસી કાલ્મેટ ન્યુરિયન. 37 નંબર, બેક્ટેરિયા વાન લ્યુવેનહોક. 38 નંબર, માઇક્રોફોન એલેક્ઝામન ગેહામ બેલ. 39 નંબર, મેલેરિયા રોગનું કારણ રોનાલ્ડ રોસ. 40 નંબર, યુરેનિયમ માર્ટિન ક્લાપ્રોથ. 41 નંબર, રડાર વોટસન વેટ. 42 નંબર, શીતળાની રસી એડવર્ડ જેનર. 43 નંબર, રામન કિરણો સીવી રામન. 44 નંબર, રેડિયમ મેડમ ક્યુરી. 45 નંબર, રેડિયો જી માર્કાલની લિફ્ટની એલિસા ઓટિસ. જે આપણે લિફ્ટની ચડવીએ છીએ, ઉતરીએ છીએ, દાદરને નથી ચડવું પડતું, એની શોધ કોણે કરી છે? તો એલિસા વોડિસ. 47 નંબર, લેસર કિરણો માઇમન અને ગિલ્બર્ટ યંગ.
48 નંબર લોંગેર રિધમ જોન નેપિયન 49 નંબર લોલકના નિયમો ગેલેલિયો 50 નંબર વનસ્પતિ સંવેદનશીલ છે જગદીશચંદ્ર બોઝ. તે વિટામિન એ મેકોલ અને ડેવિન. વિટામિન બી ઇઝ મેન. વિટામિન ડી મેકકોલમ 54 નંબર વીજળીનો ગોળો થોમસ આલ્વા એડિસન 55 નંબર વેલ્ડિંગ થોમ્સન 56 નંબર સબમરીન બુશનેલ 57 નંબર સાપેક્ષવાદ આલ્બર્ટ આઇન્સ્ટાઇન 58 નંબર સિમેન્ટ જોસેફ એપિડીન 59 નંબર સિન્થેટિક જનસીન હરગોવિંદ ખુરાના. ટેટેસ્કોપ રેને લિનેક. શરીરમાં લોહીનું ભ્રમણ વિલિયમ હાર્વે. હડકવાની રસી લુઈ પાસ્વર. પછી કોલસાની રસી રોબોટ કોચ. મેલેરિયાની રસી લીવી હેન. બીસીજીની રસી કાલ્મેટ ગ્લુઇર. શીતળાની રસી એડવર્ડ જેનર. હડકવાની રસી લુઈ પાસ્વર. વિટામિન્સ એફજી હોપક્રિન્સ. રક્તકણો કાર્લ લેન્ડસ્ટેઇનર. પોલિયોની રસી જોનાસ સોલ્ક. ઇલેક્ટ્રોન કોને શોધે છે? ઇલેક્ટ્રોન જે થોમસ. ને પ્રોટોન ગોલ્ટન સ્ટીનર. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને નીચે લાલ કલરનું બટન છે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં નાનો બેલ છે તેના પર ક્લિક કરજો એટલે ડેઈલી અમારા આવનારી વિડીયો માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. ખુશ રહો મિત્રો. આ બધું સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.